આજે અમારા બાપુ ઉપેન્દ્રસિંહ ચાવડા ચૌહાણ ને ચાવડા કોઈ દાડ મેલ ખાય નહીં, પણ અમે બે ભાઈ બંધ અને એક અસલી દરબાર ધર્મ ને હાથે લઈ ચાલે દેવ તૃતીયા મહારાજ ની સદા પૂજા કરે અને વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપાના ત્રિપાત્રી વર્ષથી સ્થાપન કરતા કરતા આવ્યા છે. હો વર્ષ જીવો કે પોત વર્ષ જીવો, પોતાના ખાતામાં પરમાત્માના નામનું જે દેવું હોય ચૂકીને જાય તો તેને જીવન કહેવાય. આજે મારા ઉપેન્દ્રસિંહ બાપુ તો ધાર્મિક જીવડા. આજે હું સમાપણ ગયેલો ત્યાં એમના ગામમાં બેસણું હતું અને દેવ ચોટિયા દેવની કૃપા. મારા બાપુ કે છે મારે ઉપપ્રમુખ બનવું છે. બાપુને કીધું ઉપપ્રમુખ રહેવા દો, અમારા કારોબારી અધ્યક્ષ બનાવી દીધા. ઉપપ્રમુખ કરતા વધારે સત્તા કઈ વાત, આપણે ખોટું કઈ કહીએ, જે કીધું એ જ કરીએ. ધર્મ સત્તા ઉપર તો ધાર્મિક મોણો હોવો જોઈએ. રાજકારણમાં હોવ બધામાં ક્વોલિટી હોય તો રાજકારણમાં પણ ક્વોલિટી હોવી જોઈએ. એક નંબરનો દારૂડિયો હોય એને તમે સરપંચ બનાવો કે ધારાસભ્ય બનાવો તે સમાજની સેવા શું કરે. સદા જાગતો સેવક હોવો જોઈએ. સેવક કોને કહેવાય? એ પ્રજાની સેવા કરનારો હોય. રાજ ગણપતિ બાપાની કૃપાથી હું મારા ઘરે પણ હાથી ઉતારી પછી નીકળ્યો. ગણપતિ બાપા પેલા મહારાષ્ટ્રની શરૂઆત થઈ એટલા મહારાષ્ટ્રમાં પ્રોગ્રામ થતા ધીરે ધીરે ગુજરાતના ગામડે ગામડે. કેટલાક લોકો એવું કહે છે એ ગણપતિ દાદા એટલે કોણ? તો ગણપતિ દાદા મા પાર્વતીને નારાજ થયેલા અજાણે શિવજીએ ત્રિશુળથી ગણેશજીનું માથું છેદી નાખ્યું. કારણ કે આ બધું કરાયું નારદજીએ. જ્યારે શિવજી તપસ્યાએ નીકળ્યા ત્યારે પોતાના અંગમાંથી બે બાળકોનું નિર્માણ કરીને ગયેલા શિવજી ભૂલી ગયા અને વર્ષો લગી તપમાં રહ્યા. એટલે દેવોએ રક્તબીજ જેવા દૈત્યો હમે લડવા માટે શિવજીને પ્રસન્ન કરવાના હતા. તો શિવજી તો તપસ્યામાં હતા એટલે શિવજીને જગાડવા માટે નારદજી એક કૂચકો કર્યો. જ્યાં શિવ તપસ્યા બેઠા હતા ત્યાં જઈને કીધું તમે બાપજી તપસ્યા કરો તો તમારે ઘેર નાનો છોરો રડે. શિવજીને ખોટું લાગ્યું, હું બાળ બ્રહ્મચારી છું મારે છોરો કઈ થી? એટલે આવેશમાં નીકળ્યા અને આયા ત્યાં શિવજીને ગણેશજીને માં ભગવતીએ ચોકીદાર મેળવ્યા. બેટા હું નવ ત્યાં લગી તું દરવાજે ઉભો રહે, મળીની આગળ કોઈ આવે નહીં. હવે ગણેશજીએ શિવજીને જોયેલા નહીં, શિવજીએ ગણેશજીને જોયેલા નહીં. ગણેશજી શિવજી આવેશમાં યોગમાં જોયું નહીં કે બાળક મારું છે. એટલે કીધું બાપજી કોણ છો તમે અહીંયા ઉભા રહો? મારી માં નાવણ જીલે છે. તું મને કહેનારો કોણ? કોનો દીકરો? માં પાર્વતીનો. આવું કીધું એટલે તરત ખડક ઉગામી દીધું, ત્રિશુળથી માથું અલગ કરી દીધું, નાયા ખડક લોહી વાળું જોયું. માં ભગવતીને પૂછ્યું કે પ્રભુ કેમ આટલા બધા આવેશમાં આવું કર્યું? તો કે મારા કર્મ કોણ મને રોકનારો? પ્રભુ ભૂલી ગયા તમે જ્યારે તપસ્યા જતા ત્યાં ત્યારે મેં કીધું હતું કે હું એકલી કેવી રીતે દિવસો કાઢું? તો તમે તમારા અંગમાંથી બે દીકરા આપેલા એ એમ એનો છે,
પોતાની ભૂલ સમજાય એટલે પાછા વળ્યા ને ગયા. ત્રણ ત્રણ જાતના જંગલો વટાવીના ઘોર મનમાં માં ભગવતીએ કીધું જે પેલું કોઈ મળે એનું માથું લઈ આવ્યું. તો હાથી મળ્યા એટલે હાથીનું માથું કાપીને પાછા શિવજીને માં પાર્વતીને ખુશ કરવા માટે ધડ અને માથું હાથી દીધું. કારણ કે ગણેશજીનું જે માથું અસલી હતું આજનું નારિયેળ, આજે જે આપણે શ્રીફળ કહીએ એ મળ્યું નહીં, તો હોંધવું કહ્યું તો હાથીનું માથું. આવો કદરૂપો દીકરો જોઈને માં ભગવતી રડ્યા. કલ્પાન કર્યું કે આખા જગતમાં મારા છોરાને કોઈ બેહાડે નહીં, મારા છોરાનું કોઈ મન નહીં રે. ત્યારે શિવજીએ કીધું કે વારો, તારા દીકરાને પૂછીને પાણી પી આખું જગત એવી જગ્યા હું આવું. તો એ વખતે સ્વર્ગમાં જેમ કામ ઘેનું ગાય છે એમાં સત્ય ગુણોની પૂજા પહેલી થતી હતી ગણેશજી પહેલા. નવા નવા સંપ્રદાય વાળા આવીને જે કઈ કહેતા હોય તો એમની વાત સાંભળો, એને આ કહેજો કે આ સૃષ્ટિમાં ગણેશજી પહેલા સત્ય ગુણોની પૂજા થતી હતી. એ સત્ય ગુણો ગણપતિમાં મૂકી દીધા, ત્યારથી આપણે ગણપતિની પૂજા કરતા આવ્યા. પહેલા ગણેશજી પૂજાય એટલે ગણપતિ બાપા કુબેર જેવા કુબેરને પણ હરાવ્યો. કારણ કે કુબેરને ધનનો અભિમાન હતો, એ કુબેરને પણ હરાવ્યો, અહંકાર ઉતાર્યો એ ગણપતિજી. શાંતિલાલ તમે ગણપતિ બોલી જા, હું સાધુ ભજન બોલી દઉં.